આજની સ્ટોરી નો હીરો છે નંદન. એ પોતાના ડેડી સાથે ફનફેર માં ગયો. નંદનની હેબિટ એવી હતી કે કોઈ પણ સ્ટોલ ઉપર જાય ને એટલે તરત ડિમાન્ડ કરે, પપ્પા મને આ જોઈએ છે, પપ્પા મને તે જોઈએ છે. જેવો ફનફેર માં એન્ટર થયો એટલે નંદન કે પપ્પા મને બલૂન જોઈએ છે. ફુગ્ગા વાળો દેખાયો એટલે ડેડીએ ફુગ્ગો અપાવ્યો. થોડા આગળ ગયા કે પપ્પા મને આઈસ્ક્રીમ જોઈએ છે, પપ્પાએ આઈસ્ક્રીમ અપાવ્યો. પછી એક ટોય સ્ટોર આવ્યો એટલે કે પપ્પા મને પેલું ટોય જોઈએ છે, એ અપાવ્યું. એક અપાવ્યું એટલે બીજા ટોય ની ડિમાન્ડ કરી, બીજું અપાવ્યું એટલે ત્રીજાની ડિમાન્ડ કરી. પપ્પાએ કહ્યું હવે બસ, હવે તારે કેટલું આ જોયે છે ને તે જોયે છે, બહુ થઈ ગયું, હવે માગ માગ ના કર, મારો હાથ પકડીને બરાબર ચાલજે. નંદન કે ના મારે તમારો હાથ નથી જોયતો, મને ટોય જોયે છે. એવા હું ભીડ બહુ હતી, કઈક થયું, ભાગદોડ થઈ ગઈ અને નંદન પપ્પાથી છૂટો પડી ગયો, રડવા લાગ્યો. દૂર એક સ્ટોલમાંથી એક આંટી આવ્યા છોકરાને રડતો જોઈને. એમને ખ્યાલ આવી ગયો કે આ વિખૂટો પડી ગયો છે. એને શાંત રાખવા માટે કહ્યું કે બેટા તારા મમ્મી ડેડી અહીંયા જશે, હા હમણાં આવી જશે, ચાલ તને ચોકલેટ ખવડાવો. નંદન કે ના મને ચોકલેટ નથી જોઈતી, મને પપ્પા જોઈએ છે. આંટી કે જો આ સ્ટોલમાં કેવું ટોય પેલું સરસ છે, ચાલ એનાથી રમીએ. ના મને ટોય નહીં, મને પપ્પા જોઈએ છે. કઈ સમજાય છે દોસ્ત? મારા તમારામાં અને આ નંદનમાં બહુ ફેર નથી. જ્યારે આપણું ફેમિલી, આપણા ફ્રેન્ડ્સ, અંગત સ્વજનો આપણી સાથે હોય ને ત્યારે એમની કિંમત નથી સમજાતી. ત્યારે આપણે દોડીએ છીએ પૈસા કમાવા પાછળ, દુનિયાની વસ્તુઓ પાછળ. અને જેવો ફેમિલી મેમ્બરનો સાથ છૂટે કે તરત એમની વેલ્યુ સમજાય ત્યારે ખ્યાલ આવે કે મારે ટોય નહીં પપ્પા જોઈએ છે, સંપત્તિ નહીં સ્વજનની વધારે જરૂર છે. સુલતાન ફિલ્મમાંથી આ એક વસ્તુ બીજી શીખવા મળી કે જબ ભી હમ બહોત દોડતે હૈ દુનિયા કે પીછે તબ હમારે અપને પીછે છૂટ જાતે હૈ ઓર જબ હમ મુડતે હૈ તબ કભી કભી બહોત દેર હો જાતી હૈ. અને એટલા માટે મને સુલતાન બહુ ગમે છે. ઘણા મને પૂછે કે ધોની ચાર મિર્ચી કેમ આપ્યા, અરે બે ત્રણ વસ્તુ તો બહુ જ સરસ છે યાર. આજનો મોર્નિંગ મંત્ર એ કે જબ હમ બહોત દોડતે હૈ દુનિયા કે પીછે તબ અપને પીછે છૂટ જાતે હૈ, ઉન્હે પીછે ના છોડે સાથ મેં રખકર ચલે. રેડિયો મિર્ચી 98.3 FM 9th July 2016 શનિવારની સવાર, હું છું દ્વનિત તમારી સાથે. પીકુનું સોંગ પ્લે કરી રહ્યો છું, ઇટ્સ કોલ્ડ ધ જર્ની સોંગ.